स्वस्ति श्री गणेशाय नमः। वंशी विभूषितकरानवनीरदाभात् पीताम्बरादरुणबिम्बफलाधरोष्ट पूर्णेन्दुसुन्दरमुखादरविन्दनेत्रात् कृष्णात् परं किमपि तत्त्वमहं न जाने। कृष्ण त्वदीयपदपङ्कजपञ्जरान्तम् अद्येव मे विशतु मानसराजहंस। प्राणप्रियाण समये कफवातपीते कण्ठावरोधनविदो स्मरणं कुतस्थे। लम्बोदरं परमसुन्दरमेकदन्तं रक्ताम्बरं त्रिनयनं परमं पवित्रम्। उदादिवाकरकरोज्ज्वलकायकान्तं विघ्नेश्वरं सकलविघ्नहरं नमामि। नमोऽस्तु ते व्यासविशालबुद्धये उल्लारविन्दे यतपात्रनेत्रम् तेन त्वया भारततैलपूर्ण प्रज्वालितो ज्ञानमय प्रदीपम् शुक्लं ब्रह्मविचारसारपरमाम् आद्याजगद्व्यापिनी वीणा पुस्तकधारणीमभयदा जान्याधकारापहम् आस्ते स्वाटिकमालिकां विदधति पद्मासने संस्थिता। वन्दे त्वं परमेश्वरी भगवती बुद्धिप्रदां शारदम् प्रह्लादनारदपराशरपुण्डरीकं व्यासं वरीशशुकसौनकभीष्मदाल्भ्यम् रोक्माङ्गदार्जुनवशिष्टविभीषणादिन् पुण्यानि मान् परमभागवतान् स्मरामि। श्रीमते सर्वविद्यानां प्रभवाय सुब्रह्मणे
आचार्याय मुनिन्द्राय निम्बार्काय नमो नमः अज्ञानतिमिराधञ्ज ज्ञानाजनशलाकय चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमं देवी सरस्वती व्यासं ततो जयमुदीरयेत् बलश्रीद्वारिकाधीश की श्रीगोवर्धननाथ की श्रीगिरिराजधरण की श्रीबालकृष्णलाल की ॐ नमः पार्वतीपते हर हर महादेव हरे राम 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 हरे हरे रे हरे राम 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 हरे हरे रे हरे कृष्ण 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 हरे हरे रे हरे कृष्ण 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 हरे हरे रे हरे राम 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 हरे हरे रे हरे राम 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 हरे हरे रे हरे कृष्ण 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 हरे हरे रे हरे कृष्ण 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 हरे हरे हरि हो वर्यानेशते प्रश्न कुतो लोकहितं रप आत्मवेत्सं मतः पोष श्रोतव्यादिषु य पर श्रोतव्यादे निराजेन्द्र नणा सन्ति सहस्रस अपश्यनात्मतत्त्वं ग्रहेषु ग्रहमेधिनां सुत पुराणी कथा करीन सौनकादि ऋषियों ने संभळावता परीक्षितना केवी रीते श्राप लाग्यो श्राप ने सांभळता सर्वस्वनो त्याग करी अने गंगाना किनारे आव्यो परीक्षितनो त्याग जे से ये सहज त्याग से त्याग कर्यो से करूसु एम नहीं सहजता थी जाने परीक्षित ने खबर ज न रही हो एटलो सहजता थी जेम खेडूत चोमासामां पोताना खेतरे जाय खेतरनी फरतो आटो मारे वच्चे आवीने थोड़ीक वार बेहे अने बेसे त्यारे एनो एक सहज स्वभाव के वधारानुं जे खड़ थयुं होय निंदामण घास एने बैठो बैठो हाथेथी तोड़ी तोड़ी भगावी दे
ખેહાય નહીં તો ભલે તૂટી જાય, પણ જેટલામાં બેહે એટલામાંથી ખેહીને નાખી દે. અને એને મનમાં એમાંય ન થયું હોય કે હું કાંઈ સાફ કરું છું, કામ કરું છું, બસ સહજ સ્વભાવ. એટલી સહજતાથી પરીક્ષિતે સર્વસ્વનો ત્યાગ કરી અનશન વ્રત લીધું. અનશનનો અર્થ એવો છે કે હવે જ્યાં સુધી આ શરીર રહે ત્યાં સુધી મારે કાંઈ ખાવું પણ નથી ને કાંઈ પીવું પણ નથી. અને ગંગાના કિનારે આવ્યો. અનેક ઋષિમુનિઓ એ વખતના જે પ્રસિદ્ધ હતા બધા આવ્યા કે પરીક્ષિતથી થોડો અપરાધ તો જરૂર થયો, પણ પાંડવનો વંશજ છે, ભગવાનનો પરમ ભક્ત છે, એની શાસનમાં કલયુગ પણ એના રાજ્યમાં પ્રવેશ નથી કરી શકતો. ભલે એને અપરાધનો પસ્તાવો પણ કર્યો છે, હાલો આપણે ત્યાં જઈ એનો અંતિમ જેટલા દિવસો રહ્યા છે સાત, એ સાત દિવસ એના સુધરે, મૃત્યુ સુધરે એટલા માટે એની પાસે જઈને આપણે સત્સંગ કરાવીએ. એ ઋષિઓને જોઈને પરીક્ષિત પ્રસન્ન થયા. પ્રશ્ન કર્યો, મહારાજ જેનું મૃત્યુ નજીક હોય એવા માણસે શું કર્મ કરવું જોઈએ? મ્રિમાણ માણસનું કર્તવ્ય શું? એ મહાત્માઓ જે ઋષિઓ હતા એ બરાબર ઉત્તર ન આપી શક્યા. અને એ સમયે ફરતા ફરતા સુખદેવજી મહારાજ ત્યાંથી પસાર થયા. ઋષિઓએ ઓળખ્યા, બધાએ ઊભા થઈને એનું સ્વાગત કર્યું. સુખદેવજી મહારાજ એ આસન ઉપર આવીને બેઠા. પરીક્ષિત એના શરણમાં લાંબો થઈને પડ્યો. સુખદેવજી એના મસ્તક ઉપર વરદ હસ્ત પધરાવ્યો અને એનો એ પ્રશ્ન ફરીને દોહરાયો કે મહારાજ આપ જ્યારે પધાર્યા એ સમયે અમે એ ચર્ચા કરી રહ્યા હતા કે જેનું મૃત્યુ નજીક હોય એને શું કર્મ કરવું જોઈએ કે જેથી એનું મૃત્યુ સુધરે. હવે આપ પધાર્યા છો તો મહારાજ આપ ઉત્તર આપો. અને સુખદેવજી મહારાજ અહીંયાથી બોલવાનો પ્રારંભ કરે. આમ તો ભાગવત એટલે જે ઉપદેશ સુખદેવજીએ પરીક્ષિતને આપ્યો એનું નામ ભાગવત, અને ગીતા એટલે ભગવાન કૃષ્ણે જે ઉપદેશ અર્જુનને આપ્યો એનું નામ ગીતા. પણ ગીતાનો પ્રથમ અધ્યાય જુઓ, એમાં ભગવાન કાંઈ બોલ્યા જ નથી, બધા બીજા જ બોલ્યા. ધૃતરાષ્ટ્રથી લઈને અર્જુનને સંજયને એ બધા આવશે. કૃષ્ણ પહેલા અધ્યાયમાં કાંઈ બોલ્યા જ નથી, સાંભળ્યું જ છે ખાલી. અને છતાં એ ગીતાનો પ્રથમ અધ્યાય છે. અહીંયા ભાગવત પણ પ્રથમ સ્કંદની અંદર સુખદેવજી કાંઈ બોલ્યા જ નથી, અને છતાં એ ભાગવતનો પ્રથમ સ્કંદ છે. ગીતાનો પ્રથમ અધ્યાય અને ભાગવતનો પ્રથમ સ્કંદ એ બંને એની પૂર્વ ભૂમિકા છે. કેવા સંજોગમાં અર્જુનને ભગવાને ગીતાનો ઉપદેશ આપ્યો એ સમજાવવા માટે પહેલો અધ્યાય છે. અને આ ભાગવતમાં પણ સુખદેવજી મહારાજે પરીક્ષિતને કેવા સંજોગમાં ઉપદેશ આપ્યો એ દર્શાવવાનો આ પ્રથમ સ્કંદ છે, એની પૂર્વ ભૂમિકા છે. સુખદેવજી મહારાજ અહીંયા બીજા સ્કંદથી બોલવાનો પ્રારંભ કરે. શ્રી સુકવાચ વર્યાને શતે પ્રશ્ન કુતો લોક હિતમ રપ આત્મવેત્સામ મત પોષ શ્રોતવ્યાદિષુ ય પર. પરીક્ષિતનો પ્રશ્નને સાંભળીને સુખદેવજી બોલ્યા છે, હે રાધન વર્યાનેશ તે પ્રશ્ન, તારો પ્રશ્ન વખાણવા લાયક છે. સુખદેવજીએ વકારથી બોલવાનો પ્રારંભ કર્યો. વકાર એ અમૃત બીજક શબ્દ છે. આપણા સમસ્ત શાસ્ત્ર સમજી લ્યો, પુરાણોથી લઈને, અને બધાનો વકારથી પ્રારંભ થાય. જ્યારે ભાગવતનો પ્રારંભ જકારથી થાય, જકાર એ દગ્ધવાચક શબ્દ છે. ભાગવતનો પ્રથમ અધ્યાય, પ્રથમ સ્કંદનો પ્રથમ અધ્યાયનો પહેલો શ્લોક છે, જન્મા ધશ્યે તો વયાદિ તરત, જકારથી પ્રારંભ થયો.
અરે વરા ભગવાનનું પ્રાગટ્ય થયું ને ઋષિએ સ્તુતિ કરી, ન્યાય જકારથી પ્રારંભ કર્યો. ગોપીઓએ ગોપી ગીત ગાયું તો ત્યાં પણ જકારથી પ્રારંભ કર્યો, જયતિ તેધિકમ જન્મના વ્રજ. અને વેદની રૂચાઓ પ્રગટ થઈને ભગવાનની જ્યારે વેદ સ્તુતિ કરે છે એ પણ જકારથી કરે, જય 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 અજામયે. ભાગવતના મુખ્ય જે વસ્તુ પ્રકરણો છે એ જકારથી પ્રારંભ થયા. અહીંયા સુખદેવજી મહારાજ બોલવાનો પ્રારંભ વકારથી કરે. જકાર એ દગ્ધવાચક શબ્દ છે કે અહીંયા ભાગવત સાંભળનારા જે ત્રણે ત્રાપથી દગ્ધ થયેલા હશે એને શાંતિ પમાડવા માટેનો આ ગ્રંથ છે. ભલે જકારથી પ્રારંભ કર્યો, અહીંયા સુખદેવજી મહારાજે વકારથી કર્યો. વર્યાને શિતે પ્રશ્ન, હે રાધન તારો પ્રશ્ન વખાણવા લાયક છે. કુતો લોક હિતમ નપ, હે રાધન આમાંથી ત્રણે લોકનું હિત થશે. એટલું જ નહીં, આત્મવિદ સંમત પૂછ. આત્મજ્ઞાની જે ઋષિઓ હશે મુનિઓ હશે એ પણ તારા પ્રશ્નને વખાણશે અને આ પ્રશ્નનો જે ઉત્તર સાંભળશે એનું પણ કલ્યાણ થશે. શ્રોતવ્યાદિષુ યહ પર, આને જે સાંભળશે એનું પણ રાજન કલ્યાણ થશે. હે રાધન સાંભળવા માટે તો અનેક શાસ્ત્રો છે. શ્રોતવ્યાદિષુ રાજેન્દ્ર નણા સંતિ સહસ્ત્રસ, હજારો શાસ્ત્રો છે પણ રાજન એનાથી ને બહુ લાભ થતો નથી. એ બધા જ કર્મ માર્ગનું નિરૂપણ કરે છે. ગ્રહેશુ ગ્રહ મેધિનામ, હે રાધન જેને મૃત્યુ નજીક આવે ખબર પડી જાય કે હવે મૃત્યુ નજીક છે, પ્રશ્ન એ છે ને શું કરવું, તો રાધન જેને મૃત્યુ નજીક આવતું હો ભાળે નજીક આવેલું જોવે એને સર્વપ્રથમ સર્વસ્વનો ત્યાગ કરી દેવો અને કોઈ પવિત્ર જગ્યાએ જઈને પવિત્ર સ્થાને જઈને નિવાસ કરવો અને ત્યાં ગયા પછી ત્રણ કામો કરવા. પહેલું છે શ્રોતવ્ય, ભગવાનની કથાને સાંભળવી. શ્રોતવ્ય કીર્તિતવ્યસ્ય, ભગવાનના નામનું કીર્તન કરવું. અને ત્રીજું છે સ્મરત છે સતામ ભયમ, અને ભગવાનનું સ્મરણ કરવું. આ ત્રણ સાધનો ભાગવતમાં બતાવ્યા. ભાગવતના 12 સ્કંદો છે અને 10 લક્ષણો છે. પ્રથમ સ્કંદને અધિકાર લીલા ગણવામાં આવ્યો અને ભાગવતના બીજા સ્કંદને સાધન લીલા કહેવામાં આવે. પહેલા સ્કંદમાં અધિકાર બતાવ્યો, અધિકાર આપ્યો, અને બીજા સ્કંદમાં સાધન બતાવે. સાધન વગરનો અધિકાર શું કામનો? કોઈને સેનાપતિ બનાવી દઈએ, સેના જ ન હોય તો એમ અધિકાર આપે. અધિકારની સાથોસાથ સાધન આપવું જોઈએ. તો પ્રથમ સ્કંદ અધિકાર લીલા છે, બીજો સાધન લીલા છે. આ ત્રણ સાધનો બતાવ્યા, ભગવત કથાને સાંભળવી, ભગવાનના નામનું કીર્તન કરવું અને ભગવાનનું સ્મરણ કરવું. અને કલિયુગની અંદર અત્યારના સમયમાં દરેક અનુભવ કરતા હશે કે જ્યારે પણ સવાર સાંજ તમે આંખ બંધ કરીને ભગવાનનું સ્મરણ કરવા બેસો કે તરત મન બહાર ભટકવા આવ્યું જાય. બધાને અનુભવ હશે, એક બે ત્રણને પાંચને નહીં, કોઈ કહે કોઈ ન કહે. ગમે એટલો પ્રયાસ કરશો પણ મન સ્થિર નહીં થાય. બહુ લાંબા અભ્યાસને અંતે મન સ્થિર થાય છે. પણ બે ઠેકાણા એવા છે કે મન આપોઆપ સ્થિર થાય છે. અનુભવ કરજો. એક ભગવાનનું કીર્તન કરો તાળી પાડી ત્યારે મન આપોઆપ સ્થિર થાય છે, ક્યાંય ભટકવા નહીં જાય. અને બીજું છે ભગવાનની કથાને સાંભળો. અત્યારે તમે જો મન દઈને કથા સાંભળશો તમારું મન ક્યાંય નહીં જાય, શાંત થઈને બેસી જશે. હા, એક છે
કથામાં બરાબર દિલ ન લાગતું હોય અથવા કથાકાર એવા હોય મંદગતિના હમાસાર આપતા હોય એમ ધીમે ધીમે બોલતા હોય અથવા તો ન બોલવાની વાતો કરતા હોય, ચિત્ત ન લાગે ને ભલે મન ભટકવા જાય, બાકી આમ એકદમ દિલ થઈને જો કથા સાંભળો તન્મય થઈને તો તમારું મન ક્યાંય ભટકવા નહીં જાય. તો બે સાધનો અને ત્રીજું છે ભગવાનનું સ્મરણ કરવું. આ ત્રણ સાધન હે રાધન જેનું મૃત્યુ નજીક આવ્યું હોય એને કરવા. હે રાધન તને ખબર છે કે હું નિર્ગુણ બ્રહ્મની અંદર મારી નિષ્ઠા હતી. સુખદેવજી મહારાજ નિર્ગુણ બ્રહ્મના ઉપાસક છે, હતા, માનો ને છે નહીં. જ્યાં સુધી એમને ભાગવત ભણ્યા નહીં ત્યાં સુધી નિર્ગુણ બ્રહ્મના એ ઉપાસક હતા. પણ જ્યારથી રાધન મેં ભાગવતનો અનુભવ કર્યો, મારા પિતાની પાસેથી હું ભણ્યો અને ત્યારથી હું પણ ભક્ત બન્યો છું, ભાગવતમાં રમમાણ થઈ ગયો છું. અને એ ભાગવત ઇદમ ભાગવતમ નામમ પુરાણમ બ્રહ્મ સંમિતમ અધીતવાન દ્વાપરાદો પિતુ દ્વૈપાયનાય. મારા પિતા વેદવ્યાસજીએ ભાગવત શાસ્ત્રની રચના કરી છે અને હે રાધન એ ભાગવત શાસ્ત્ર હું તને સંભળાવું છું. અને રાધન તારે ગભરાવાની કે બીવાની જરૂર નથી કે સાતમા દિવસે તક્ષક આવડશે ને મને કરડશે ને મારું મૃત્યુ થઈ જશે. હે રાધન મૃત્યુ તો આ શરીરનું થાય છે, આત્માનું થતું નથી, થાય તોય. અને રાધન તારી પાસે તો હજી સાત દિવસ છે. એક સૂર્યવંશમાં ખટવાંગ નામના રાજા થયા, એક ખટવાંગો નામ રાજર્ષિ, એને ખબર પડી કે હવે મારું મૃત્યુ આયુષ ખાલી બે ઘડી છે અને બે ઘડીનો સદુપયોગ કરીને ખટવાંગ રાજા તરી ગયા હતા. તો રાજન તારી પાસે તો સાત દિવસ છે અને સાત દિવસમાં તો ઘણું બધું થઈ શકે, એટલે તારે રાજન ગભરાવાની જરૂર નથી. તારા મનમાં જે ભય છે એ ભયને કાઢી નાખ અને સામે બેહી અને ચિત્ત લગાવીને કથાનું શ્રવણ કર. હે રાધન જેને મૃત્યુ સમીપ આવ્યું હોય એને સર્વસ્વનો ત્યાગ કરી કોઈ પવિત્ર ક્ષેત્રમાં જાય અને ત્યાં જઈને સર્વપ્રથમ આસનને જીતે. જીતાસનો જીત શ્વાસો જીત સંગો જીતેન્દ્રિય સુલે ભગવતો રૂપે મન સંધાર્ય એ દ્વિષ. સર્વપ્રથમ આસન જીતે. આસન જીતવું એટલે જીતાસનો આસન જીતો. આસન જીતવું એટલે હેઠે પાથરેલું ગમે હોય એનું બહુ મહત્વ નથી, એટલું જ મહત્વ કે સુતરાવ કાપડનું પાથર્યું હોય તો વારંવાર ધોવું પડે એ અપવિત્ર થાય, પણ ઊનનું પાથર્યું હોય તો એ અપવિત્ર ન ગણાય. બસ બાકી ઊનનું આસન પાથરીને બેહો તો મન લાગી જાય એવું નથી, એના માટે તો સ્વયં અભ્યાસ કરવો પડે વારંવાર. આસન જીતવું એટલે એક આસન ઉપર એક હરખું, એક આસન એટલે એક હરખું લાંબો સમય બેસી રહેવાની ટેવ પાડવી, અભ્યાસ કરવો. પનોઠી વાળીને બેસી ગયા 500 કલાક એક ધારા બેસી એકી અને અભ્યાસ ન કર્યો હોય ને તો કલાકય ન બેહાય, અડધી કલાકમાં ગોઠણ આમથી આમ હલાવવા જ પડે ને કરવા પડે વારંવાર. તો સર્વપ્રથમ આસન જીતો, જીતાસનો, પછી જીત સંગો, જીત શ્વાસો, શ્વાસની ક્રિયામાં કંટ્રોલ મેળવો અને એ પ્રાણાયામ દ્વારા થાય. પ્રાણાયામ કરો. પ્રાણાયામનો ત્રણ થાય. એક છે પૂરક, જમણા હાથથી અંગૂઠા અને અનામિકા આંગળીથી નાકને દબ બંધ કરે, પછી જમણા નસકોરામાંથી શ્વાસ લે, એને કે પૂરક. અંદર શ્વાસને રોકી રાખે
એને કહેવાય કુંભક, અને પછી ડાબા નસકોરામાંથી શ્વાસને બહાર કાઢે એને કે રેચક. આ ત્રણેય ક્રિયાને કે પ્રાણાયામ. અને આ પ્રાણાયામ જેટલો લાંબો ચાલે એટલો હારો. ધીરે ધીરે કરતાં કરતાં, અભ્યાસ કરતાં કરતાં વધારે ને વધારે સમય અંદર પ્રાણ રોકી રાખવાનો અભ્યાસ કરવો. એને કહેવાય જીત શ્વાસો. શ્વાસની ક્રિયા ઉપર અંકુશ મેળવવો, લાંબો શ્વાસ હાલે એમ કરો. જીત સંગો, અને સંગ દોષને જીતવો. આપણી ઇન્દ્રિયો ચારે તરફ વિખરાયેલી પડી છે. ગમે એટલા ધ્યાનમાં બેઠા હશું, આંખો બંધ કરી છે, આંખો બંધ થઈએ કે પણ કાન બંધ નથી થતા. અને જ્યાં સહેજ અવાજ આવ્યો તરત મોઢું એને પા ફરી જશે. તો એ સંગ દોષને જીતો, ઇન્દ્રિયોને ઉપર કંટ્રોલ મેળવો, અને ત્યાર પછી જીતેન્દ્રિય ઇન્દ્રનું નિગ્રહ કરો. હે રાધન, આ ચાર વસ્તુ કર્યા પછી સ્થૂલે ભગવતો રૂપે, પછી ભગવાનના સ્થૂળ રૂપની ધારણા કરો. એ ધારણામાં છે આ 14 લોકનું બ્રહ્માંડ છે, અને 14 લોક ભગવાનનું એક એક અવયવ છે, શરીરનો એક એક ભાગ, એવી કલ્પના કરો. છેઠ નીચેનું જે લોક છે એને કહેવાય પાતાળ. એ પાતાળ એ ભગવાનના તળિયા છે એમ માનો. પાતાળ મે તસ્ય હિ પાદમૂલમ પઠંતિ પારણી પ્રપદે રસાતલમ. એની ઉપર રસાતલ છે, ભગવાનના પગની એડી છે. એની ઉપરના એક એક લોકની કલ્પના કરતા કરતા ભગવાનની નાભી છે, એ ભૂલોક પૃથ્વીલોક એ ભગવાનની નાભી છે. અને એની ઉપરના એક એક લોક છે, ભૂલોક, ભૂવલોક, મહલોક, જનલોક, તપલોક અને સત્યલોક. ભગવાનનું લલાટ છે એ સત્યલોક છે. આવું એક ભગવાનના સ્થૂળ રૂપનું ધારણા કરો. અને હે રાધન, એ ધારણા બરાબર જ્યારે લાગી જાય, દ્રઢ થઈ જાય, ત્યાર પછી ભગવાનનું સૂક્ષ્મ રૂપનું ધ્યાન કરો. હૃદયની અંદર સૂક્ષ્મ રૂપ, નાનું એવું, કે ભગવાન ગૌલોક ધામની અંદર રાધાની સાથે ભગવાન બિરાજા છે. અનેક સખા અને અનેક સખીઓ એમની સેવા કરવા માટે ઊભી છે. પરસ્પર બંને મુસ્કુરાતા હસે છે, એવું સૂક્ષ્મ રૂપનું ત્યાર પછી ધ્યાન કરો. અને હે રાધન, એ ધ્યાનમાં પણ સૂક્ષ્મ રૂપનું ધ્યાન કરતાં કરતાં એવું તલ્લીન થઈ જાઓ કે તમને સમાધિનો અનુભવ થઈ જાય, સમાધિ લાગી જાય. હે રાધન, ત્યાર પછી સુખદેવજી મહારાજ સદ્યો મુક્તિ ને ક્રમ મુક્તિનું વર્ણન કરે. સદ્યો મુક્તિ એટલે અહીંયાથી ને બેહો અને સીધા પ્લેનમાં જઈને મુંબઈમાં ઉતરવું, એનું નામ છે સદ્યો મુક્તિ. અને ક્રમ મુક્તિ એટલે બીજા વાહનમાં જવું, એક પછી એક સ્ટેશન વટાવતા વટાવતા. હે રાધન, જેને ક્રમ મુક્તિની ઈચ્છા હોય એ ક્રમ મુક્તિનું વર્ણન કર્યું. પ્રથમ કે એને જે પણ શરીરમાં એનો જન્મ થયો હોય, જે પણ દેહમાં, એ દેહના જે ધર્મો હોય એ ધર્મનું પાલન કરતાં કરતાં ધીરે ધીરે ઊંચ વર્ણની અંદર જવું. ત્યાર પછી બ્રાહ્મણમાં જન્મ લેવો. બ્રાહ્મણમાં જન્મ થયા પછી અગ્નિહોત્રી બ્રાહ્મણ થાય. ત્યાંથી પછી અગ્નિહોત્રીથી થઈ પછી બ્રહ્મલોકની અંદર જાય. બ્રહ્માની સાથે હિરણ્યગર્ભની ઉપાસના કરતો કરતો સમયને વ્યતીત કરે. અને ત્યાર પછી બ્રહ્મા જ્યારે સૃષ્ટિનું લય કરે, એ બ્રહ્માના ઉદરમાં જાય. અને જ્યારે મહાપ્રલય થાય અને ત્યારે બ્રહ્મા સમેત એ ભગવાનના ઉદરની અંદર પ્રવેશ કરી જાય. આને ધીમે ધીમે એક એક ક્રમ મુક્તિ કીધી. પછી સદ્યો મુક્તિ જેને લેવી હોય એને એક પહેલા આસન દ્રઢ કરવું. આસન દ્રઢ કર્યા પછી પગની જે એડી છે, એડીની ઉપર બરાબર મળ દ્વાર આવે એવી રીતે આસન કરીને બેસે. લાંબો પ્રાણાયામ કરે. મોઢું અને નાકને બંધ રાખે. અંદર પુરાયેલો જે પ્રાણ છે, વાયુ, એ બહાર નીકળવા માટેનો પ્રયાસ કરશે. એના જે મુખ્ય બે માર્ગો છે, નાક અને મોઢું, એ બંને બંધ હશે. ત્યાર પછી એ વાયુ નીચે જશે અપાન વાયુ બનીને, અને હેઠે મળદ્વાર પણ જ્યારે બંધ હશે, એડીની ઉપર હશે, ત્યારે અંદર મૂજાયેલો વાયુ છે એ સુષુમ્ના નાડીની અંદર પ્રવેશ કરશે.
અને સુષુમના નાડીમાં પ્રવેશ કરાવી એ પ્રાણને, અને એની અંદર છ ચક્રો છે. સર્વપ્રથમ મૂલાધાર નામનું ચક્રમાં પ્રાણને પ્રવેશ કરાવે, એ મૂલાધાર ચક્રનું ભેદન કરી પ્રાણને સ્વાધિષ્ઠાન ચક્રમાં લઈ જાય, સ્વાધિષ્ઠાન ચક્રનું ભેદન કરાવીને પ્રાણને મણિપુર ચક્રમાં લઈ જાય, એ મણિપુર ચક્રનું ભેદન કરીને પ્રાણને અનાહત ચક્રમાં લઈ જાય, અનાહત ચક્રનું ભેદન કરીને પ્રાણને પછી વિશુદ્ધ ચક્રમાં લઈ જાય, વિશુદ્ધ ચક્રનું ભેદન કરી અને પ્રાણને આજ્ઞા ચક્રમાં લઈ જાય, અને છેવટે આજ્ઞા ચક્રનું ભેદન કરી પ્રાણને બ્રહ્માંડમાં લઈ જાય, અને છેવટે એ બ્રહ્મરંધ્રનું ભેદન કરી અને પ્રાણને કાઢી નાખે, એનું નામ છે સદ્યો મુક્તિ. બ્રહ્મરંધ્રનું ભાંગવું એટલે તાળવું ને ફાટવું, આનું નામ છે સદ્યો મુક્તિ. તો રાધન ક્રમમુક્તિ ને સદ્યો મુક્તિનું વર્ણન કર્યું. પછી હે રાધન, જેને જેની જરૂરિયાત હોય તેની ઉપાસના કરવી એમ કીધું. જેને બ્રહ્મ તેજ જોતું હોય એને બ્રહ્માની ઉપાસના કરવી, જેને બળવાન થવું હોય પુષ્ટ એને ઇન્દ્રની ઉપાસના કરવી, જેને સંતાન જોતા હોય એને દક્ષ પ્રજાપતિની ઉપાસના કરે, જેને લક્ષ્મી જોતી હોય ધનવાન થવું હોય એ દુર્ગાદેવીની ઉપાસના કરે, જેને તેજ જોતું હોય તેજસ્વી બનવું હોય એ અગ્નિની ઉપાસના કરે, જેને બહુ અન્ન જોતું હોય એ અદિતિ માતાની ઉપાસના કરે, જેને મર્યા પછી સ્વર્ગમાં જવું હોય એ બાર આદિત્યોની ઉપાસના કરે, જેને લાંબુ આયુષ્ય જોતું હોય મરવાની ઈચ્છા ન હોય તો એ અશ્વની કુમારની ઉપાસના કરે, જેને સુંદર મજાનું રૂપ જોતું હોય તો એ ગંધર્વોની ઉપાસના કરે, જેને પત્ની રૂપે સુંદર સ્વરૂપવાન પત્ની જોતી હોય તો એ ઉર્વશી અપસરાની ઉપાસના કરે, અને જેને ધર્મ જોતો હોય એ ભગવાન વિષ્ણુની ઉપાસના કરે. અકામ સર્વ કામો વા મોક્ષ કામ યુદારધી ત્રિવેણ ભક્તિ યોગેન ભજેત પુરુષમ પરમ. હે રાધન, આ મેં તને કહેવા ખાતર કીધું, જેવી રીતે હાથીના પગલામાં સમસ્તના પગલા સમાઈ જાય છે એવી રીતે ભગવાન કૃષ્ણની ઉપાસના કરવામાં આવે તો આ સમસ્તની ઉપાસના એની અંદર સમાઈ જાય છે. જેમ ઝાડને લીલુંસમ રાખવા માટે એને પાંદડે પાંદડે પાણી રેડવાની જરૂર પડતી નથી, એક જગ્યાએ એના મૂળમાં પાણી આપો અને આખું વૃક્ષ ઝાડવું જેમ લીલુંસમ રહે, એમ એકલા ભગવાન કૃષ્ણની જો તીવ્ર ભક્તિ યોગથી ઉપાસના કરવામાં આવે તો આ બધાની ઉપાસના એની અંદર મળી જાય છે. એ પછી અકામો સર્વકામો વા, એ અગર કામના રહિત હોય, નિષ્કામ ભાવે હોય, અગર તો સકામ ભાવે હોય, પણ જો કૃષ્ણમાં તીવ્ર ભક્તિ યોગથી ઉપાસના કરે તો સમસ્તની ઉપાસના એની અંદર હે રાજન મળી જાય છે. એટલે તું તીવ્ર ભક્તિ યોગથી ભગવાન કૃષ્ણની ઉપાસના કર. સુત પુરાણીની પાંચમી કથાનું શ્રવણ કરી સૌનકાદી ઋષિઓ બોલ્યા છે કે હે સુતજી, ત્યાં પરીક્ષિતની સમાન શ્રોતા હશે અને સુખદેવજીની સમાન જ્યાં વક્તા હશે ત્યાં તો બંને વચ્ચેનો દિવ્ય સંવાદ થયો હશે. જ્યાં સુખદેવજી સમાન શ્રોતા વક્તા હોય અને પરીક્ષિતની સમાન શ્રોતા હોય, ત્યાર પછી પરીક્ષિતે હું પ્રશ્નો કર્યા, સુખદેવજીએ હું કથાને સંભળાવી. એ સુતજી, જેણે ભગવાને આવા સુંદર મજાના કાન આપ્યા છે અને એવા કાન પ્રાપ્ત કરીને જેણે એક પણ વખત ભગવાનની કથાને સાંભળી નથી એ કાન કાન કહેવાને લાયક નથી. બિલે વ્રતો રો ક્રમ વિક્રમાન્યે
ન શૂણવત કર્ણ પુટે નરસ્ય જીવ્યાસતી દાદુરી કેવસૂતમ ન ચોપગાયંત્યોરુગાય ગાથા. આવા સુંદર કાન મળીને જેણે કૃષ્ણની કથા સાંભળી નથી એ કાન કાન કહેવાને લાયક નથી, પણ ભોરિંગને એરુને રહેવા માટેના દર છે. જેણે આવી જીભ પ્રાપ્ત કરીને જેણે ભગવાનના ગુણગાયન ગાયા નથી કોઈ દિવસ, એ જીભ કહેવાને લાયક નથી, પણ દેડકાની જીભ રાઉન્ડ રાઉન્ડ કરવા જેવી જીભ છે. દાદુરી કેવ સૂતો, દાદુર એટલે દેડક્યો. આમ સૌનકુજ ઋષિએ સુત પુરાણીની સરાહના કરી. સુતજીએ કીધું કે હે સૌનકાદી ઋષિઓ, પરીક્ષિતના મનમાં જે ભય હતો, મૃત્યુનો ભય હતો, મને તક્ષક આવશે, કરડશે, મારું મૃત્યુ થઈ જશે, એ સુખદેવજીએ પહેલી જ વારમાં એમનો મૃત્યુ ભયને ટાળી દીધો, કાઢી નાખ્યો મનમાંથી. અને ત્યાર પછી પરીક્ષિતે પ્રશ્ન કર્યો છે કે મહારાજ, ભગવાન આ સૃષ્ટિનું સર્જન કેવી રીતે કરે છે, કેવી રીતે એનું પાલન કરે, કેવી રીતે ભગવાન આ સૃષ્ટિનો સંહાર કરે છે, લય કરે છે, એક પ્રશ્ન એ માને મહારાજ બધું સંભળાવો. સુખદેવજી વિચાર કર્યો, હવે રાજાએ વ્યવસ્થિત પ્રશ્ન કર્યો છે, મારે આખું ભાગવત સંભળાવવું છે. એટલે ત્યાર પછી સુખદેવજી મહારાજે મંગલાસરણ કર્યું. આમ તો નિયમ છે મંગલાસરણ આદિમાં આવે, પ્રારંભમાં. સુખદેવજી વિચાર કર્યો કે ત્યારે મંગલાસરણ કરાવવા રહીશ તો આને કાંઈ મગજમાં ઉતરશે નહીં, કારણ કે એના મનમાં તો મૃત્યુનો ભય છે, મારું મોત થશે, હું મરી જાશ એમ. એટલે પ્રથમ એનો મૃત્યુ ભય કાઢી નાખું, અને ત્યાર પછી હું મંગલાચરણ કરી. વ્યવસ્થિત પ્રશ્ન કર્યો, પછી સુખદેવજી મહારાજે મંગલાચરણ કર્યું. મંગલાચરણમાં ભગવાનના એક એક નામ લઈ લઈને વંદના કરી છે. નમ પરસ્વે પુરુષાય ભૂયસે સદુદ્ભવસ્થાન નિરોધ લીલય ગ્રહિત શક્તિ ત્રિતયાય દેહિનમ મંતર્ભવાયાનુપલક્ષવર્મને નમો નમસ્તે ત્વષભાય સત્વતમ વિદુર કાષ્ટાય મુહુકુયોગિનમ નિરસ્ત સામ્યાતિશયેન રાધસ પૃષ્વધામનિ બ્રહ્મણિ રંસતે નમ. પ્રથમ શ્લોકની અંદર ભગવાનના નામ લઈ લઈને નમ પરસ્મે પુરુષાય ભૂયસે, હે પ્રભુ, હે આદિ પુરુષ, હે પ્રકૃતિથી પર પુરુષ, હું આપના શરણમાં વારંવાર નમસ્કાર કરું છું. સદુદ્ભવસ્થાન નિરોધ લીલયા, આપ ઠેક ઠેકાણે પ્રગટ થઈને અનેક પ્રકારની લીલાઓ કરો છો. આપની આ ત્રણ પ્રકારની જે શક્તિ છે એનેથી તમે બધાનું સર્જન કરો છો, હે પ્રભુ, આપના શરણમાં વંદન છે. અને પછીના શ્લોકની અંદર સુખદેવજી મહારાજે પોતાના ગુરુ છે રાધાજી, એ રાધાજીને યાદ કરીને વંદના કરી. આમ તો ભાગવતમાં 18,000 શ્લોકમાં રાધા શબ્દ નથી આવતો, પણ જ્યાં રાધા વિના હાલે એમ ન હોય ત્યાં 38 રૂપે રાધાનો ઉલ્લેખ કર્યો. અહીંયા પણ નિરસ્ત સામ્યાતિશયેન રાધસા, રાધસા શબ્દનો પ્રયોગ કરીને રાધાને યાદ કર્યા, એના શરણમાં વંદન કર્યા. સુખદેવજીના ગુરુ રાધા છે એ કેટલાને કદાચ ખબર નહીં હોય. ગૌલોક ધામની અંદર જ્યાં રાધા અને કૃષ્ણ લીલા કરે છે ત્યાં એક પોપટ છે, અને પોપટ સતત રાધે રાધે રાધેનો જપ કરે. એક વખત ત્યાંથી રાધા નીકળ્યા અને રાધે રાધે બોલતો સાંભળ્યો પોપટને, એટલે રાધાજીએ પોપટને લઈને પોતાના હાથેળી ઉપર મૂક્યો પકડીને, અને એની માથા ઉપર હાથ પોતાનો ફેરવો,
માથા ઉપર હાથ મૂકીને પસવાર્યો, વહાલ કર્યું પોપટને, અને પછી પોપટને કીધું કે હે સુખ, રાધે રાધે નહીં, કૃષ્ણ કૃષ્ણ બોલ. અને ત્યારથીને પોપટ છે ને કૃષ્ણ કૃષ્ણનો જપ કરવા માંડ્યો. કૃષ્ણનો મંત્ર રાધાજીએ આપ્યો આ સુખને પોપટને, અને ત્યારથીને કૃષ્ણ કૃષ્ણનો જપ કરવા માંડ્યો પોપટ. અને એક વખત ત્યાંથી કૃષ્ણ પસાર થયા અને કૃષ્ણએ પોપટને કૃષ્ણ કૃષ્ણનો જપ કરતો જોયો, સાંભળ્યો, એટલે એને પણ પોપટને હાથમાં પકડ્યો, પોતાના હથેળી ઉપર બેહાર્યો, માથા ઉપર હાથ ફેરવી અને કીધું કે હે સુખ, તું કૃષ્ણ કૃષ્ણ નહીં, રાધે રાધે બોલ. પોપટે વિચાર કર્યું કે રાધા કૃષ્ણનું નામ લેવાનું કહેશે અને કૃષ્ણ રાધાનું નામ લેવાનું કહેશ, અને ત્યાર પછી પોપટ રાધે કૃષ્ણનો જપ કરવા માંડ્યો. આ એ જ સુખ જ્યારે રાધા કૃષ્ણે અવતાર લેવાનું નક્કી કર્યું રાધામ ઉપર, ત્યારે આ સુખ પોપટે પણ વિચાર કર્યો કે મારે પણ અહીંયા રહેવું નથી. આગ્રહ કર્યો, મને હારે લઈ જાઓ હારે લઈ જાઓ, પણ હારે ન લીધો. એટલે એ વિગલિત ઈંડાના રૂપે જઈ અને ઓલી ગુફાની અંદર જઈને પડ્યો કે જ્યાં રાધા કે કૃષ્ણ ન હોય ત્યાં મારે રહેવું નથી. અને ત્યાં શિવજીના મુખથી અમર કથાને ભાગવત કથાને સાંભળી એમાંથી જીવ આવ્યો, એ પોપટ બન્યો, અને પોપટની પાછળ શિવજી પડ્યા. એટલે એ દોડતો દોડતો વ્યાસજીના પત્ની જે અન્ન ખાંડતા હતા અને બરાબર બગાહું આવ્યું તેના મોઢામાં પ્રવેશ કરી ગયો, અને એ સુખદેવ રૂપે અંદર ઉદરમાં રહી ગયો. એમનામ શિવજી ત્યાં બેઠા હામાં કે ગમે ત્યારે બહાર તો આવશે ને, અને અંદર સુખ બેઠો એ બેઠો. શિવજી દિવસો પછી મહિના મહિના ગણવા ક્યાં સુધી રહેશે, આઠ નવ, નવ પૂરા થયા હવે આવશે, નવના દસ ને બાર ને મળ્યા મહિના ઉપર વરસ જવા, બાર જ નો આવે. અને એમ કરતા કરતા એમ કહેવાય છે કે હોળ વરસ પસાર થઈ ગયા, અને વ્યાસના પત્નીની સ્થિતિ શું થઈ છે, ઉદરમાં બાળક ગર્ભ અને એનો પ્રસવ જ ન થાય એવી સ્થિતિ થઈ કે એ હલી સલી ન હેકે, ન ઊભા થઈને હાલી હેકે. પોતાની પત્નીની આવી સ્થિતિ થયેલી જોઈને વેદવ્યાસજીએ આ બાળકને સંબોધન કરીને કીધું કે બેટા, ક્યાં સુધી માલપા રહેવું, બહાર નીકળ, મળમૂત્રનું સ્થાન છે ત્યાં ક્યાં પડ્યો એટલો નીકળ બહાર. વળી તારા હિસાબે તારી માતાને કેટલું કષ્ટ થાય છે એ તો જો, એ નથી હરીફરી એકતી, નથી બેહી એકતી, કાંઈ નહીં. અંદર બેઠેલા સુખદેવજી અંદર બેઠા બેઠા ઉત્તર આપ્યો કે હે પિતાજી, હું બહાર નીકળીશ અને આ ભગવાનની માયા એવી મને મીટાઈ વળશે, અને પછી મને જે કષ્ટ પડશે એની સરખામણીમાં તો મારી માતાને કાંઈ કષ્ટ નથી, મારે બહાર આવવું જ નથી. એટલે વ્યાસજીએ સમજાવો કે બેટા એમ નહીં, તું કે ઉપાય કરું, પણ બેટા તું બહાર વયો આવ. ત્યારે અંદર બેઠેલા સુખદેવજીએ કીધું, તમે નહીં દ્વારકાધીશ જો મને આશ્વાસન આપે તો આવું બહાર. અને વેદવ્યાસજીએ ભગવાનને પ્રાર્થના કરી, સ્વયં કૃષ્ણ આવીને કીધું, બોલ હું શરત છે તારી. એને કીધું કે હું જ્યાં રહું ને ત્યાં મારી માયા, મને તમારી માયા વીંટળાય નહીં, માયા સ્પર્શ ન કરે એ આશ્વાસન આપો તો બહાર આવું. કૃષ્ણએ કીધું, નીકળ બહાર, તને વીંટળાશે નહીં, પણ તું જ્યાં હશ ત્યાંથી મારી માયા 12 કોષ દૂર રહેશે, જા. અને ત્યારે સુખદેવજીનો પ્રાદુર્ભાવ જન્મ થયો, અને જન્મજાતિ હાલતા થયા. હાલતા થયા ત્યારે એની આયુષ્ય હતી 16 વર્ષની. 16 વર્ષ સુધી માતાના ઉદરમાં રહ્યા. તો આ સુખદેવજીના ગુરુ છે રાધા,
અને અહીંયા મંગલાશરણની અંદર ગુરુને વંદન કરવા જોઈ, એટલા માટે આડકતરી રૂપે નિરસ્ત સામ્યાતિશયેન રાધસા એ રાધાજીને વંદન કર્યા. એક એક નામ લઈને ભગવાનના વંદન કરી અને પછી સુખદેવજી બોલ્યા છે, નમસ્તસ્મે ભગવતે વાસુદેવાય વેધસે પપુર જ્ઞાનમયમ સૌમ્યાયન મુખાંબુરહાસનમ. હે રાધન, પૂર્વમાં એક વખત નારદજીએ બ્રહ્માજીને જે પ્રશ્ન કર્યો હતો અને બ્રહ્માજીએ જે ઉત્તર આપ્યો એ હું ઉત્તર તને સંભળાવું છું. તારા પ્રશ્નની જેવો જ એને પ્રશ્ન કરેલો. એક વખત નારદજી બ્રહ્મલોકની અંદર પિતામહ બ્રહ્માના દર્શન કરવા માટે ગયા તો બ્રહ્માજીને સમાધિમાં બેઠેલા જોયા. નારદજીને આશ્ચર્ય થયું, એ એમ નામ ઊભા રહી ગયા. જ્યારે બ્રહ્માજીની સમાધિ ખોલી, આંખો ખોલી, ત્યારે નારદજી એમના શરણની અંદર લાંબા થઈને સાષ્ટાંગ દંડવટ કરી અને પછી કીધું કે હે પિતામહ, આપ સમસ્ત સૃષ્ટિના જનક છો એટલે તમને બધા જગતગુરુ કહેશે. આજે મેં એક પરમ આચાર્યનો અનુભવ કર્યો કે હું આવ્યો ત્યારે તમે સમાધિમાં હતા, ધ્યાનમાં બેઠેલા હતા. આ જગતના સમસ્ત જીવોના તમે જગતગુરુ છો, જન્મદાતા છો, એટલે એના ઈશ્વર છો. તો પછી તમે કોનું ધ્યાન કરો છો? તમે કોઈનું ધ્યાન કરો છો એનો મતલબ અર્થ એ થયો કે તમારાથી પણ મોટો કોઈ ઈશ્વર છે. તો એ કોણ છે? તમે સૃષ્ટિનું જે સર્જન કરો છો એ સર્જન તમે તમારી સ્વતંત્રતાથી કરો છો કે કોઈ કહેવાથી કરો છો અથવા તો કોઈ તૈયાર કરીને આપે છે પછી કરો છો? નારદજીના પ્રશ્નને સાંભળી અને બ્રહ્માજીએ ભગવાનની માયાને વંદન કર્યા. તસ્મે નમો ભગવતે વાસુદેવાય ધીમહિ યન માયયા દુર્જયા મા બ્રુવંતી જગદગુરુ. હે પ્રભુ, આપને અને આપની માયાને હું વંદન કરું છું. તમારી માયાથી ઘેરાયેલા જીવો મને જગદગુરુ ગણે છે. હે નારદ, હું આ સૃષ્ટિનું સર્જન કરું છું એ મારી મેળે નથી કરી શકતો. મારા પણ ઈષ્ટ દેવતા છે ભગવાન શ્રીમન નારાયણ. નારાયણ પરો વેદા, વેદા એ વેદમાં એ જ નારાયણનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે. દેવા નારાયણાંગજા, આ સમસ્ત દેવતાઓ છે એ પણ નારાયણનું અંગ ગણાય છે. નારાયણ પરાલોકા, આ 14 લોક પણ એ જ નારાયણના અંગની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. એ મારા ઇષ્ટદેવ ભગવાન શ્રીમન નારાયણ છે. જ્યારે એનામાંથી મારું પ્રાગટ્ય થાય અને ત્યારે મને એ આજ્ઞા કરે છે કે તું સૃષ્ટિનું સર્જન કર, અને એ સર્જનની વિદ્યા પણ એ આપે છે, એ જ્ઞાન પણ આપે છે, અને વળી પંચ મહાભૂત, પંચ તન્માત્રા, પંચ જ્ઞાનેન્દ્રી, પંચ કર્મેન્દ્રી, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર આ બધું તૈયાર કરીને મને આપે છે. અને ત્યારે હું તો ખાલી નોખા નોખા ઘાટ બનાવી શકું છું. જેમ કુંભાર માટીમાંથી અનેક પ્રકારના ઘાટો બનાવી શકે, પણ કુંભારની એ તાકાત નથી કે માટીનું નિર્માણ કરી શકે. માટી તો એને તૈયાર મળવી જોઈએ. જેમ સોની સુવર્ણમાંથી નોખા નોખા અલંકારો બનાવી શકે પણ સુવર્ણનું નિર્માણ ન કરી શકે, એને સુવર્ણ તો તૈયાર મળવું જોઈએ. અને ભગવાનની આ ત્રણ જે શક્તિ છે એ ત્રણ શક્તિનો સહાય લઈ અને ભગવાન સર્જન કરે છે. ભગવાનની એક છે ક્રિયાશક્તિ એટલે મહાકાલી, દ્રવ્ય શક્તિ એટલે મહાલક્ષ્મી, અને જ્ઞાન શક્તિ એટલે મહાસરસ્વતી. આ ત્રણ શક્તિને આધાર લઈ અને ભગવાન સૃષ્ટિનું સર્જન કરે છે. ત્યાર પછી ચાર વર્ણોની ઉત્પત્તિ કીધી, ભગવાનની વિભૂતિઓનું વર્ણન કર્યું, પછી 14 અવતાર ભગવાનના જે આપણે આદિમાં લીધા એ 14 અવતારનું વર્ણન કરી, અને પછી સુખદેવજી મહારાજે કીધું છે હે રાધન, ત્યાર પછી એમને બ્રહ્માની
સૃષ્ટિનું વર્ણન કર્યું, બ્રહ્માની ઉત્પત્તિનું. હે રાધન, જ્યારે મહાપ્રલય થાય, સમસ્ત જીવો, આમ તો બ્રહ્માની એક દિવસ પૂરો થાય અને એની રાત્રિ આવે, ત્યારે બ્રહ્માજી સમસ્ત સૃષ્ટિને લઈને પોતાના ઉદરની અંદર ખેંચી લે, એ ભગવાનના ઉદરમાં આવી જાય અને ત્યાં મહાપ્રલય થાય. જ્યારે સૃષ્ટિનો સર્જનનો સમય આવે અને એ મહાપ્રલયકાલીન સમય દરમિયાન ભગવાન ક્ષીરસાગરની અંદર શેષનાગની પથારી કરીને શયન કરે, અને જ્યારે સર્જનનો સમય આવે ત્યારે સુતેલા ભગવાનની નાભીની અંદરથી કમળનો પ્રાદુર્ભાવ થાય, એ કમળની અંદર બ્રહ્માનો પ્રાદુર્ભાવ થયો. બ્રહ્મા એ કમળની ઉપર બેઠા, બ્રહ્માએ આમ જોયું આગળ તો એકલું જળે જળ દેખાણું. બ્રહ્માને એમ થયું કે આગળ તો એકલું જળ ભર્યું છે, પાછળ શું છે? એટલે પાછળ જોવાનું કર્યું તો પાછળ એક મુખ આવ્યું, પાછળ જળે જળ જોયું, બંને બાજુમાં જોવાનો પ્રયાસ કર્યો તો ત્યાં પણ જળ હતું, આકાશમાં જોયું તો ત્યાં આકાશ હતું, નીચે જોયું તો કમળ હતું, ચાર દિશામાં જોયું એટલે બ્રહ્માના ચાર મુખો થયા. બ્રહ્મા વિચાર કર્યો કે હું કમળને આધારે છું તો કમળ કોના આધારે છે? વિશાળ કમળ છે એટલે બ્રહ્માજી કમળ કોને આધારે છે એ જોવા માટે થઈને બ્રહ્માએ નાનું એવું રૂપને ધારણ કરી અને કમળની દાંડલીમાં પ્રવેશ કર્યો. એ દાંડલીમાં ઊંડા ઉતરતા જ ગયા, ઉતરતા જ ગયા. એક વર્ષ, બે વર્ષ કરતા કરતા 100 વર્ષ સુધી હાલ્યા, અને છતાંય કમળના મૂળને ગોતી ન શક્યા. એટલે બ્રહ્માને એમ થયું કે હું કમળના મૂળને ગોતવા જાય તો કદાચ હું ખોવાઈ જાય, એટલે 100 વર્ષે બહાર આવ્યા. બહાર આવી શું કરું, અહીંયા એકલો બેઠો બેઠો શું કરું એમ ચિંતા કરતા હતા, એ સમયે આકાશવાણી થઈ અને આકાશમાંથી તપઃ તપઃ એવા શબ્દ હમળાણા. બ્રહ્માજીએ એને જ પોતાના સર્વસ્વ સમજીને એ જ કમળ ઉપર બેસીને 10,000 વર્ષ સુધી તપ કર્યું, અને તપના પ્રભાવથી બ્રહ્માજીના હૃદયની અંદર ભગવાનના દર્શન થયા, અને દર્શન થતાં જ બ્રહ્માજી ગદગદિત થયા, ભગવાનની પ્રાર્થના કરી અને કીધું, પ્રભુ મારું સર્જન તમે સૃષ્ટિનું સર્જન માટે કર્યું છે, પણ મહારાજ પ્રભુ હું એ વિદ્યાને જાણતો નથી, અથવા તો એ વિદ્યાને હું ભૂલી ગયો છું, કેવી રીતે મહારાજ એક પ્રભુ હું સર્જન કરીશ, આપ મને એ વિદ્યા આપો. ભગવાને કીધું છે કે બ્રહ્મા એ સર્જન શક્તિ તમારા અંદર સુષુપ્ત અવસ્થાની અંદર છે, એને હું બહારથી જ્ઞાન આપીને અંદર રહેલી સુષુપ્ત અવસ્થામાં શક્તિ જે સર્જન છે, સર્જન શક્તિ એને હું જાગ્રત કરું છું. જેમ લાકડામાં અગ્નિ છે પણ એની મેળે બહાર નથી નીકળતી, એને અંદર જાગ્રત કરવા માટે બહારથી અગ્નિ આપવો પડે, એમ તમારામાં સુષુપ્ત અવસ્થામાં જે જ્ઞાન પડ્યું છે એ જ્ઞાનને જાગ્રત કરવા માટે હું બહારથી જ્ઞાન આપું છું, એ જ્ઞાનને તમે હૃદયસ્થ કરજો તો તમને તમારી કરેલી સૃષ્ટિની અંદર કોઈ દિવસ મોહ નહીં થાય, એમ કરી અને ભગવાને બ્રહ્માજીને ચતુર્શ્લોકી ભાગવતનો ઉપદેશ કર્યો. એ ચતુર્શ્લોકીમાં પહેલો શ્લોક છે, અહમેવાસમેવાગ્રે યદ્યદસદસત્પર પચ્યાદહં યદેતસ્ય યોવચિષ્યેતસોશ્વહં. આ ચતુર્શ્લોકી ભાગવતનો પહેલો શ્લોક, જેની અંદર બ્રહ્મનું નિરૂપણ કરવામાં આવ્યું. ભગવાને કીધું છે કે હે બ્રહ્મા અહમ એવા સમેવાગ્રે, બધું જ્યારે કાંઈ જ નહોતું, આ સૃષ્ટિ કાંઈ નહોતી, જે આંખથી દેખાય છે, કાનથી સંભળાય છે, હાથથી જેનો સ્પર્શ થઈ શકે છે,
એવી સદ કે અસદ કાંઈ જ નહોતું ત્યારે હું હતો. અહમ એવા સમયે આગરે વાગરે એટલે આગળ પહેલો. જ્યારે આખી પૃથ્વી સૃષ્ટિથી ભરાઈ જશે ત્યારે વ્યાપક રૂપે હું હોઈશ, અને જ્યારે કાંઈ નહીં રહે, પ્રલય થશે, એક પણ જીવ નહીં વધે, અને ત્યારે બધું લોપ થઈ જશે, અને છતાંય હું હોઈશ. પશ્ચાદહમ યદે તસ્ય યો વશિષ્યેત સોષ્વહમ, જતા જે કાંઈ અવશેષ વધશે એ અવશેષ રૂપે હું હોઈશ. હે બ્રહ્મા, તું મને અવિનાશી માન, મારો કોઈ દિવસ નાશ થતો નથી, હું અવિનાશી છું. બીજા શ્લોકની અંદર માયાનું નિરૂપણ કર્યું, માયા કોને કહેવાય. ઋતેર્થ યદ પ્રતિયેત ના પ્રતિયેત ચાત્મનિ તદ વિદ્યાયાત્મનો માયા યથા ભાસો યથા તમ. અહીંયા માયાનું નિરૂપણ કરવામાં આવ્યું, માયા શું છે. રામાયણમાં છે ને, મેં અરું તોર તોર તે માયા, મારું તારું એને માયા કહે. અહીંયા ભાગવતમાં એ ન કીધું, ભાગવતમાં જ કીધું ઋતેર થયદ પ્રતિ એ તો ના પ્રતિ એ તો ચાત્મની તદવિદ્યાય આત્મનો માયા. ઋતેર થયદ પ્રતિ એ તો હોવા છતાં ન દેખાય, અને ન હોવા છતાં જેનો ભાસ થાય એનું નામ માયા. આ જગતમાં ચરાચર જીવની અંદર બ્રહ્મ છે અને છતાં દેખાતો નથી એનું નામ માયા. આ જગત મિથ્યા છે અને છતાં આપણને હાસું લાગે છે એનું નામ માયા. બીજું, આપણને ભણ્યા હશે ને બધાને ખબર છે કે આખી પૃથ્વીમાં ત્રણ ભાગમાં પાણી છે, એક જ ભાગમાં ભૂમિ છે, ભણ્યા બધાને ખબર છે, અને છતાં એ પાણી દેખાતું નથી. અહીંયા તો સુરત તો નદી દરિયાના કાંઠે જ છે, હા, અને છતાં બહાર નીકળીને જુઓ દરિયો નહીં દેખાય, હાવ કાંઠા ઉપર છે. અને ઉનાળો તપતો હોય બરાબર, અને રોડ માથે જો ખુલ્લો પડ્યો હોય જોજો, ઓલા ઝાંઝવાના જળ દેખાશે. આગળ આપણે એમ થાય કે સરોવર ભર્યું છે ને પાણી હિલોળા લે છે, સતા નથી દેખાતું, અને ન દેખા ન હોવા છતાં જેનો ભાસ કરાવે એનું નામ માયા. આકાશ મંડળમાં રાહુ નામનો ગ્રહ છે, નવ ગ્રહમાં એક છે ને રાહુ, અને છતાં દેખાતો નથી. અને સૂર્ય અને ચંદ્ર એક એક છે, આપણને ખબર છે બધા નાનાથી મોટા બધાને, એક ચંદ્રમાં એક છે ને સૂર્ય એક છે, પણ કોઈ વખત ભ્રમ થાય તો બે સૂર્ય અને બે ચંદ્ર દેખાય એનું નામ માયા. ઓલો ગ્રહ છે રાહુ, છતાં નથી દેખાતો, અને ન હોવા છતાં દેખાય છે એનું નામ માયા. મતલબ હોવા છતાં ન દેખાય, અને ન હોવા છતાં જેનો ભાસ કરાવે એનું નામ માયા. ત્રીજા શ્લોકમાં યથા મહંતિ ભૂતાની ભૂતેષુ ચાવશેષ્વનુ પ્રવિષ્ટાન્ય પ્રવિષ્ટાની તથા તેષુ ન તેષ્વહમ, કે હે બ્રહ્મા, હું દરેક જીવ માત્રમાં નિવાસ કરું પણ છું, એટલે કે પ્રવેશ કરું પણ છું, અને પ્રવેશ નથી પણ કરતો. પ્રવિષ્ટાન્ય પ્રવિષ્ટાની, પ્રવેશ કરેલો પણ છું અને પ્રવેશ નથી પણ કરતો એવો તું મને ગણ. ભગવાન વ્યાપક રૂપે દરેક જીવની અંદર છે,
અને સ્વતંત્ર પણ છે, અલગ પણ છે અસ્તિત્વ એનું, એક દ્રષ્ટિથી પ્રવેશ કરેલો પણ છે અને એક દ્રષ્ટિથી એ સ્વતંત્ર પણ છે અલગ. જેમ માટીનો ઘડો આપણે બનાવ્યો હોય તો માટી એ ઘડામાં પ્રવેશ કરેલો કહેવાય, ઘડો જ માટીનો છે, પણ જેટલી માટી હતી બધી એ ઘડામાં નથી વહી ગઈ,